જય દાસારામ, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? ફરી એકવાર રસેલા સદર બ્લોગ્સમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અમે નીકળી ગયા છીએ નવા સફર ઉપર. કઈ બાજુ નીકળ્યા છે એવું તમને અડધો બ્લોગ પૂરો થશે પછી કહીશ. હજી તો અમારે 10 કિલોમીટર ગાડી આવી લીધી હતા તો અમારા કુકુબેન ઢરી પડ્યા, કારણ કે એમને આવતી હતી નીંદર. તો અમારા કુકુબેન સૂઈ ગયા છે. સીએનજી પુરાવા આવી ગયા છીએ અમે આપણે બેસી જાય, કારણ કે જ્યારે મારે ગાડી અકલવાની ન હોય ત્યારે મને કાંઈ ટેન્શન જ ન હોય. પહોંચી ગયા છીએ દાદાના દર્શન કરવા માટે. દાદાના દર્શન કરી અને અમે જોયું કે હજી મંદિરનું કામકાજ ચાલુ છે, અને પછી અમે પહોંચી ગયા છીએ રસ પીવા માટે, કારણ કે બહુ તડકો હતો. એટલે અમે બધાએ રસ કરસો ભરીને પી લીધો છે. અને અમારા કુકુબેન રાયડું નાખે છે, મને આપો, પીવાના તો હે નહીં. અમે નીકળી ગયા છીએ રાંદલમાના દડવા. ગોંડલની ઉપર જે આવ્યું છે ભાવનગર બાજુ, એ બાજુ રાંદલમાના જે દડવા છે, રવિ રાંદલ દડવા, એ બાજુ અમે નીકળી ગયા છીએ. તમે પહોંચી ગયા છે રાંદલના દડવા. મારા મમ્મીને વર્ષોથી ઈચ્છા હતી રાંદલના દડવા આવવાની. ફાઇનલી આજે પહોંચી ગયા છીએ અમે. મહંત બાપુએ કરી દીધું આપણું સન્માન અને મળી ગયા છે મારા રાંદલમાના આશીર્વાદ. હે મારી રાંદલમાના વડમાં છતર હે બોલારે, હે મારી રાંદલમાના વડમાં છતર હે બોલારે, હે ના રૂપલે જડેલા કમાડ જો, એના રૂપલે જડેલા કમાડ જો, મારે મઢડો રે જોવું છે રાંદલ માતનો રે, હે મારે મઢડો રે જોવું છે રાંદલ માતનો રે. અમને બધાઈને, ભાઈને, જીતને, અમને પ્રસાદી મળી રાંદલમાના ધામ દડવાથી. ભાઈ મજા આવી ને? બહુ મજા આવી. ખરેખર બહુ આનંદ થયો. મતલબ એમ જે રાંદલમાનું ધામ છે ત્યાંથી પ્રસાદી અને એટલું માન સન્માન, ખૂબ ખરેખર આનંદ. અને બધા અહીંયા આવજો, જરૂરથી આવજો. વરસડા પા હેર રાંદલ વરસડા નહીં, વાસાવડ. હા, વસાવડ પા હેર. તો બધાએ એકવાર જરૂરથી દર્શન કરવા આવજો. ખૂબ આનંદ થશે, ખૂબ મજા આવશે, શાંતિનો અનુભવ. અને અમારા બેન કુલે એવા નહીં કરે છે ચાંદલો. જય રાંદલમાં. કરશે આમાં કરાય. આ કઈ હજી એક અહીંયા હોય 5 કરવાનો હોય. બસ થઈ ગઈ. હાલો 2 વર્ષ થઈ ગયા ગાડીને. કુકુબેન હજી ચાંદલા કરે ગાડીને, એટલે નવીન રહ્યા. રાંદલમાના આશીર્વાદ. આવજો જરૂરથી એકવાર. બસ આખી નથી રંગવી. આજ માટે આટલું જ. આજ વ્લોગનો બીજો ભાગ કાલે આવવાનો છે. સુપર ડુપર હિટ વ્લોગ આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.